हेलो फ्रेंड्स, आई एम Shah. वेलकम टू माय यूट्यूब चैनल. लास्ट मारा विडियोनी अंदर मैं तमने हेज और हेवनो उपयोग शीखवाड्यो हतो जे तमने आवड़ी गयो हशे. एकदम इजी लैंग्वेज में शीखवाड्यो तो आई होप तमने कोई डाउट नहीं होय. तमने एमां कोई डाउट छे तो मारा कमेंट बॉक्स में लखजो, हूँ तमने एमां इम्प्रूव करी आपीश. आजे आपणे आर्टिकल शीखीशुं. आर्टिकल इंग्लिशनी अंदर 3 छे, ए अने ध. ए अने एन नो उपयोग आज આપણે શીખીશું ડિટેલમાં. ધ આપણે નેક્સ્ટ વિડીયોમાં શીખીશું. એ અને એન એનો ઉપયોગ ક્યારે કરવો, ક્યાં કરવો એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે ઇંગ્લિશ લેંગ્વેજ માટે. ધ્યાનથી જોશો, ધ્યાનથી સમજશો અને જે પણ ડાઉટ છે મને તમે કોમેન્ટ બોક્સમાં લખજો. એ અને એન આર્ટિકલ જે ગણી શકાય તેવા એકવચન જાતિવાચક નામ છે એની સામે આપણે એ અને એન આર્ટિકલનો ઉપયોગ કરીએ છીએ. પણ એમાં પણ સમજવા જેવું છે. જાતિવાચક નામને વાત કરું છું એટલે કે પ્રાણીનું નામ હોય, નિર્જીવ વસ્તુ હોય, કોઈ ચીજવસ્તુનું નામ છે, વ્યક્તિનું નામ છે, એની આગળ આપણે આર્ટિકલનો ઉપયોગ કરતા નથી. બરાબર? તો આપણે એક ઉદાહરણ લઈશું કે જાતિવાચક નામ તો આપણે જોઈએ છીએ એ પેન, એ કાર, એ બ્લેકબોર્ડ, એ ક્લાસરૂમ, અ ટીચર, અ કાઉ. એ શું થઈ ગયું? જાતિવાચક નામ અને એ એક જ છે. એ અને એનો મતલબ થાય એક જ. રાઈટ? સેકન્ડ ટોપિક આવે છે એની અંદર સ્પર્શ કરી શકાય તેવી વસ્તુ. તો જે વસ્તુ જેમ કે પેન, તો પેનને તમે ટચ કરી શકો છો. કાર છે તો કારને તમે ટચ કરી શકો છો, પણ તમારી જે ફિલિંગ છે એને તમે ટચ નથી કરી શકતા, એને તમે ફીલ કરો છો. જે વસ્તુ ફીલ થાય એકલો શબ્દ હોય. જેમ કે હું કહું છું આઈ લાઈક સોફ્ટ પર્સન, તો સોફ્ટની જોડે મેં પર્સન યુઝ કર્યું છે તો એમાં આપણે આર્ટિકલનો યુઝ કરીએ. પણ એકલો આપણે સોફ્ટ બોલીએ છીએ, એકલી કોઈ ફિલિંગ વ્યક્ત કરીએ છીએ તેની અંદર આપણે આર્ટિકલનો ઉપયોગ કરતા નથી. માત્ર વિશેષણ હોય તો પણ આપણે આર્ટિકલનો ઉપયોગ નથી કરતા. ઉદાહરણ તરીકે એન ઓનેસ્ટ મેન. મેન કેવો છે? ઓનેસ્ટ છે. ઓનેસ્ટ એટલે એના અર્થમાં વધારો કરે છે એટલે આપણે એને શું કહીએ છીએ? વિશેષણ. પણ ધીસ મેન ઇઝ ઓનેસ્ટ, દેટ મીન્સ એ માણસ ઓનેસ્ટ. હવે ઓનેસ્ટ આપણે એકલો યુઝ કરીએ છીએ, એની જોડે કોઈ જાતિવાચક નામનો આપણે ઉપયોગ કર્યો નથી, તો એની આગળ આપણે એ કે એન આર્ટિકલનો ઉપયોગ નહીં કરીએ. જાતિવાચક નામની પહેલાં મા, યોર, હીઝ, હર, ઇટ્સ, ધેર જેવા માલિકી દર્શક શબ્દો હોય તો આપણે કોઈ પણ આર્ટિકલનો ઉપયોગ નથી કરવાની. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ છે એ તમારે યાદ રાખવાનું. હવે એ અને એન બંને જુદી જુદી રીતે ઉપયોગ થાય છે તો આપણે ક્યાં ઉપયોગ કરવો? તો જ્યારે ઇંગ્લિશની અંદર 5 સ્વર છે એ, ઈ, આઈ, ઓ, યુ. જ્યારે ગુજરાતીની અંદર અ, આ, ઈ થી લઈને અહ સુધી જે ગુજરાતીના સ્વર કહેવાય. બોલતી વખતે જ્યારે ઉચ્ચાર સ્વરથી થાય છે અને તે એક વચન છે તો આપણે એન આર્ટિકલનો ઉપયોગ કરીશું. ફરીથી આપણે એ જ ઉદાહરણ તરફ આવશું. એન ઓનેસ્ટ મેન. બરાબર? એચ લખ્યું છે જે વ્યંજન કહેવાય. બોલે છે શું? ઓ. ઉચ્ચારણ શું થાય છે? ઓ. ઓ એ આપણે સ્વર કહેવાય તો ત્યાં આપણે એન આર્ટિકલનો ઉપયોગ કરીએ છીએ. વ્યંજન. જ્યારે કોઈ પણ જાતિવાચક નામનો ઉચ્ચાર વ્યંજનથી થતો હોય અને તે એક વચન છે તો આપણે એ આર્ટિકલનો ઉપયોગ કરીએ છીએ. અ પેન. પી પણ સ્વર વ્યંજન છે અને તેનો ઉચ્ચાર પણ આપણે પ જે વ્યંજનથી થાય છે, એક વચન છે, એ આર્ટિકલનો ઉપયોગ કર્યો. લાઈક ધીસ ઇઝ માય પેન, તો માય પેન એ શું છે? માલિકી દર્શક શબ્દ છે તો આપણે ત્યાં આર્ટિકલનો ઉપયોગ નથી કર્યો. એસટી બસ. એસટી બસ છે શું? એસ. એસ એ આપણે વ્યંજન કહીએ છીએ પણ વ્યંજન ઉચ્ચારણ શું થાય? એસ. એ ફોર આર્ટિકલ. રાઈટ? જો એસ ટી હું તમને સમજાવીશ. અહીં એસ ટી ગુજરાતીમાં આપણે વાંચીએ છીએ એસ. એ શું થયું? ગુજરાતીનો સ્વર થયો તો એને બોલતી વખતે સ્વરથી ઉચ્ચારણ થાય છે માટે આપણે આર્ટિકલ એનનો ઉપયોગ કરીએ છીએ. હવે બીજું ઉદાહરણ હું તમને આપું છું. અ વન બેન્ચ. એકલી બેન્ચ છે તો બેન્ચની આગળ આપણે એ આર્ટિકલનો ઉપયોગ કરીએ છીએ બિકોઝ બી પણ વ્યંજન છે, બોલતી વખતે ઉચ્ચાર બ થાય છે, એ પણ વ્યંજન છે. આગળ મેં શું લગાવ્યું છે? વન. વન બેન્ચ. હવે ઓ ઇંગ્લિશમાં સ્વર કહેવાય છે. જ્યારે આપણે ઉચ્ચાર કરીએ છીએ ને તો વન બોલીએ છીએ. બરાબર? વન.
વી એ શું થયું, ગુજરાતીના ઉચ્ચાર પ્રમાણે આપણે એને વ્યંજન કહીએ છીએ, બરાબર. એટલે આપણે આર્ટિકલ શું વાપર્યો છે એ. ફરીથી કહું છું, વન બેન્ચ. વન છે ઓ ઇંગ્લિશમાં સર કહેવાય, પણ ઓ એ બોલતી વખતે વનો ઉચ્ચાર થાય છે, માટે આપણે આર્ટિકલ એનો ઉપયોગ કરીએ. બીજું ઉદાહરણ લઈએ, યુનિવર્સિટી, રાઈટ. યુનિવર્સિટી યુ એ ઇંગ્લિશનો સ્વર કહેવાય. વાંચીએ છીએ શું આપણે, યુનિવર્સિટીનો યુ વાંચીએ છીએ, યુ જે ગુજરાતીનું વ્યંજન કહેવાય. વ્યંજન કહેવાય માટે આપણે આર્ટિકલ એનો ઉપયોગ કર્યો છે. દર્શક મિત્રો, મેં તમને આર્ટિકલમાં આજે એ અને એન શીખવાડ્યું છે. હું આશા રાખું છું તમને બરાબર સમજ પડી ગઈ હશે. ના પડે કમેન્ટ બોક્સમાં તમે લખજો. તમને કોઈ પણ ડાઉટ હશે હું મારા નેક્સ્ટ વિડીયોમાં ક્લિયર કરીશ, બિકોઝ આનો બીજો પાર્ટ છે ધ, જે મારા નેક્સ્ટ વિડીયોમાં હું તમને સમજાવીશ. પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ માય ચેનલ. થેન્ક યુ સો મચ.